નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ travadi લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર if else કન્ડિશન કઈ રીતના PHP ની અંદર કામ કરે છે એ વસ્તુ આપણે જોશું. સૌપ્રથમ તો આપણે એક સ્ક્રિપ્ટ લખીએ. આ સ્ક્રિપ્ટ જે છે એ પહેલા તો આપણે સ્ટેટિક ઇમ્પ્લિમેન્ટ કરશું આપણે, ત્યારબાદ આપણે એ વસ્તુ જે છે આપણે ડાયનામિક ઇમ્પ્લિમેન્ટ કરશું. બે વેરિયેબલ લઈ લઈએ. સિમ્પલ એને આપણે કમ્પેરિઝન કરાવીએ. if $a જોઈ શકીએ આપણે સિમ્પલ આ વસ્તુ જે છે સ્ટેટિક આપણે સ્ક્રિપ્ટ લખી છે. જોઈએ આઉટપુટ એનું. અહીંયા જોઈ શકો તો આઉટપુટ આવે છે a is less than b. આને આ વસ્તુ મારે સિમ્પલ ડાયનામિક ઇમ્પ્લિમેન્ટ કરવી, તો એના માટે તમારે સિમ્પલ અહીંયા જો આપણે બે વેરિયેબલ લીધેલા $a અને $b, સિમ્પલ બે વેલ્યુ જે છે કમ્પેરિઝન કરવાનો પ્રોગ્રામ છે આપણો. તો મારે સિમ્પલ બે ટેક્સ્ટ બોક્સ જે છે એ લેવા પડશે. અહીંયા હું લઉં છું v1. ત્યારબાદ આપણે સિમ્પલ ફોર્મ લઈ લઈએ. એની અંદર મેથડ પોસ્ટ. ફોર્મ ટેગ લઈ લીધી. હવે નેક્સ્ટ આપણે શું કરશું? હજી જો આપણે બટન લેવું પડશે જેની મદદથી આપણે ચેક કરશું કઈ વેલ્યુ જે છે એ કમ્પેરિઝનમાં મોટી છે ને કઈ નાની છે. એના માટે અહીંયા બટન લઈ લઈએ. ઇનપુટ સબમિટ name is equal to submit. અહીંયા આપણે સિમ્પલ PHP સ્ક્રિપ્ટ ની અંદર આપણે એક ક્લિક ઇવેન્ટ જનરેટ કરશું. જેની અંદર આપણે પોસ્ટ મેથડ જે છે એ લેશું. અહીંયા જે નામ આપેલું છે એ નામ આપણે મૂકીએ. નામમાં જો પણ જરા પણ તમે લખવામાં કઈ મિસ્ટેક કરશો તો તમારે ઈ જે ઇવેન્ટ જે છે એ તમારી કામ નહીં કરે. અહીંથી આ કોડ જે છે આખો આપણે સિમ્પલ ઈ જે ઇવેન્ટ જનરેટ કરી છે એની અંદર મૂકી દઈએ આપણે. અને પ્રોપર વ્યવસ્થિત ગોઠવી નાખીએ. સિમ્પલ અહીંયા જો આપણે વેલ્યુ લીધેલી છે સ્ટેટિક ફિક્સ છે. આની જગ્યાએ આપણે આપણા ટેક્સ્ટ બોક્સ જે છે એ આપણે મૂકી દેશું. સિમ્પલ લખશું $_post અને એની અંદર સિમ્પલ આપણે જે નામ આપેલા છે ટેક્સ્ટ બોક્સના v1 અને v2 એ આપણે અહીંયા મૂકી દેશું. એ લઈ લઈએ v2. જોઈએ હવે પ્રોગ્રામ આખો આપણે રન કરીને. એ આપણે મૂકીએ 20 ને 25. અહીંયા સબમિટ ઉપર ક્લિક કરી. આવી ગયું a is less than b. અહીંયા નાખીએ આપણે 25 અને અહીંયા નાખીએ આપણે 20. આવી ગયું b is less than b. આ રીતના તમે PHP ની અંદર if else કન્ડિશન જે છે એ તમે ઇમ્પ્લિમેન્ટ કરી શકશો. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો
અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.